22 પાઠ 10 જેનું નામ છે અઢેરા। તો વિદ્યાર્થી મિત્રો આપણે આ પાઠની આજે શરૂઆત કરી રહ્યા છીએ। તો એમના લેખક છે, આ પાઠના લેખક છે કે સ્વામી સચ્ચિદાનંદ, જેમનો જન્મ 1932 માં થયેલો હતો। હવે આ લેખક વિશેની થોડી માહિતી હું તમને આજે કહી રહી છું। પાટણ જિલ્લાના સમી તાલુકાનું મુંજપુર ગામ એ સ્વામી સચ્ચિદાનંદનું વતન। હાલ તેઓ પેટલાદ નજીક દંતાલી પાસે ભક્તિ નિકેતન આશ્રમ સ્થાપીને લોક કલ્યાણની અનેકવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે। તેઓ આપણા આધુનિક યુગના ક્રાંતિકારી વિચારો ધરાવનાર સંન્યાસી છે। મારા અનુભવો જેમનું પુસ્તકનું નામ છે, એમને કયા કયા પુસ્તક લખેલા છે એના અહીંયા અમુક નામ આપેલા છે, જેમાં છે મારા અનુભવો, વિદેશ યાત્રાના પ્રેરક પ્રસંગો, ધર્મ, ચાલો અભિગમન બદલીએ, ત્યાર પછી છે છેલ્લી ટ્રેન વગેરે પુસ્તકમાં સમાજ, રાષ્ટ્ર અને માનવ કલ્યાણના પુરસ્કર્તા આ જીવન ચિંતકના સ્પષ્ટ અને નિડર વિચારો વૈદકતાથી રજૂ કરે છે। હવે આ પાઠની થોડીક માહિતી તમને આમાં કહી રહી છું। આત્મકથાના આ અંશમાં વિદ્યાભ્યાસ માટે લેખકની લાગણી અને એ માટે તેમણે કરેલી મથામણ, આત્મકથાનો આ પાઠ છે પોતાના વિશેની છે અને એમાં વિદ્યા મેળવવા માટેની જે સંઘર્ષની વાત છે એ આમાં કહેવામાં આવેલી છે। મુશ્કેલીઓનો પ્રેરણાદાયી ચિતાર રજૂ થાય છે। ભણવા માટે, પુસ્તક લેવા માટે કઈ કઈ મુશ્કેલીઓને પડી છે એ આમાં કહેવામાં આવે છે। જિજ્ઞાસા પ્રેરક પ્રસંગ કથા અને સંઘર્ષજન્ય પરિસ્થિતિ નિરૂપણને રોચક બનાવે છે। જિજ્ઞાસા પ્રેરક મતલબ કે નવું જાણવાની જિજ્ઞાસા છે અને સંઘર્ષ માટેની જે પરિસ્થિતિ એ અનુભવે છે એની પણ આમાં વાત કરેલી છે। તો વિદ્યાર્થી મિત્રો આ પાઠમાં આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ। બાલ્યકાળમાં મેં પાઠશાળામાં થોડા શ્લોકો તથા રુદ્રી વગેરેનું અધ્યયન કરેલું છે। લેખકે બાલ્યકાળમાં પોતે નાના હતા ત્યારે રુદ્રી અને સંસ્કૃતના શ્લોકનો એને થોડો ઘણો અભ્યાસ કરેલો હતો, પણ વ્યાકરણ વગેરે કશું જાણ્યું નથી। એમનું વ્યાકરણ, સંસ્કૃતનું જે વ્યાકરણ છે એ એમને જાણેલું નહોતું। મને રહીને થયા કરતું હતું કે જો મારે સારી રીતે ધર્મ પ્રચાર કરવો હોય તો સંસ્કૃત વિદ્યા ભણવી જોઈએ। લેખકને એવું વારંવાર થઈ રહ્યું હતું કે જો સંસ્કૃતનો અભ્યાસ કરવો હોય અને સારી રીતે ધર્મ પ્રચાર કરવો હોય તો સંસ્કૃત આવડવું જરૂરી હતું। માત્ર 23 વર્ષની ઉંમર થઈ ગઈ હતી અને હું હવે મને પોતાના ભણવા માટે ઘણો મોટી ઉંમરનો માનતો હતો। લેખકની ઉંમર 23 વર્ષની થઈ ગઈ હતી અને ભણવા માટે લેખક પોતે ઘણી મોટી ઉંમરના થઈ ગયેલા હોય એવું એ માનતા હતા। સુરપુરના એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાના મારા વિચારો પાકા થઈ ગયા। સુરપુરના એક મહિનામાં એ રહ્યા હતા ત્યારે અધ્યયન મતલબ કે ભણવા માટેના ભણવું છે એનો વિચાર કરેલો એ હવે પાકે પાયો હતો। મારી ઈચ્છા હતી કે હું 1-2 વર્ષ થોડું વ્યાકરણ શીખી લઉં। લેખકની ઈચ્છા એ હતી કે લેખક 1-2 વર્ષ થોડું વ્યાકરણ શીખી લે, સંસ્કૃત શ્લોકને સમજી શકું એટલે બસ, સંસ્કૃત શ્લોકને સમજી શકે એટલું જ ખાલી વ્યાકરણ શીખી શકે એટલું એના માટે ઘણું હતું। મેં સુરપુરામાંથી સીધા મથુરા વૃંદાવન જવાનું નક્કી કર્યું। સુરપુરા તેમનું ગામ હતું, ત્યાંથી જ લેખકે સીધા મથુરા અને વૃંદાવન જવા માટે નક્કી કરે છે। મને વિદાય આપવા આખું ગામ વિરોડે જતું હતું। લેખકને વિદાય આપવા માટે આખું ગામ છે એ ભેગું થયું હતું। સૌની આંખમાં અશ્રુ હતા। દર વર્ષે અહીં આવવાનો એવો સૌનો આગ્રહ હતો। ગામ આખરની આંખોમાં આંસુ હતા અને દર વર્ષે એકવાર એ આ ગામમાં આવે એવું બધા એને કહેતા હતા। ધર્મના નામે અસંખ્ય લોકોની અસંખ્ય અણગમા ઉભા કર્યા હોવા છતાં આજે પણ જો કોઈ નિઃસ્પૃશ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવ વિભોર થઈ જતા હતા। હવે અહીં કહેવામાં આવે છે કે અસંખ્ય લોકોને અસંખ્ય અણગમો હતો। ઘણા લોકોને ધર્મમાં અણગમો હતો, પણ કોઈ બી સંત કે કોઈ બી એક નાની વ્યક્તિ આવે તો આખું ગામ છે એ નિષ્પક્ષ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવ વિના થઈ જાય છે કે લોકો એનું
છે। હવે આ સમાજમાં ઘણા એવા સાધુઓ છે, ઘણા એવા ભિક્ષુ છે, ક્રાંતિકો છે, એ ઘણું ઓલું ન સમજી શકાય એવું કે ઘણું વાતાવરણ ખરાબ કરી નાખે છે। જો આ બધાને વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગણિતથી ગાડીને યોગ્ય અયોગ્ય હિત અહિત ભેદ કરી શકાય તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે છે। હવે આવા લોકોને સારું ખરાબ અને ગણિતથી ગાળી શકાય એવા જે જ્ઞાનની વાત કરવામાં આવે અથવા તો યોગ્ય શું છે, અયોગ્ય શું છે, હિતકારી શું છે, અહિતકારી શું છે, ખાલી એટલું સમજાવી શકીએ તો જ એ સાચો ધર્મ ગણવામાં આવે છે। પણ એવું થઈ શકે એવું દેખાતું નથી, પણ આ સમાજમાં એવું થઈ શકે એવું કશું દેખાતું નથી। તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં પ્રશ્ન આવશે એ હું તમને નેક્સ્ટ